ફ્રેન્ડ્સ, સુનિતાનેસ કુકિંગ ચેનલથી મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, દિવાળીના તહેવારની ખાસ રેસીપી હોય તો તે છે ભાખરવડી. તો ફ્રેન્ડ્સ, આજે આપણે એક અલગ જ રીતે ખસ્તા અને મસાલેદાર એવી ભાખરવડી બનાવીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણા રસોડે શરૂ કરીએ ભાખરવડી બનાવવાનું. ભાખરવડી બનાવવા માટે આ એક વાટકો મેંદાનો લોટ લીધો છે અને આ એક વાટકો ભાખરીનો લોટ છે, ઘઉંનો જાડો લોટ આવે એ. અને આ 4 ચમચી દળેલી ખાંડ છે, 1 ચમચી અજમા છે, મોણ માટે તેલ છે, 2 ચમચી ગરમ મસાલો છે, 2 ચમચી વરિયાળી છે અને 1 ચમચી તલ છે. અને આ આપણા રૂટીન મસાલા છે. હવે સૌ પ્રથમ આપણે મેંદાનો લોટ બાંધીએ. આ એક વાટકો મેંદો છે, એમાં હું આ 1 ચમચી અજમા એડ કરું છું અને અડધી ચમચી નિમક, અને 2 ચમચી તેલનું મોણ આપું છું. મોણને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે એમાં થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધવાનો છે. આપણે જેટલો મેંદાનો લોટ લીધો હોય એટલો જ ભાખરીનો લોટ લેવાનો છે. બંનેનું પ્રમાણ સરખું જ રાખવાનું છે. આવો આપણે રેગ્યુલર જે લોટ બાંધતા હોઈએ છીએ એવો લોટ બાંધવાનો છે. અને હાથમાં સહેજ તેલ લઈને ફરતી બાજુ લગાડી દેવાનું છે અને થોડીક વાર આમ કસણવાનો છે. જો આ આપણો લોટ સરસ હવે બંધાઈને સરસ કસણાઈને એકદમ લીસો અને સરસ થઈ ગયો છે. તો હવે આને આપણે આ એક બાઉલમાં લઈ અને એની ઉપર ડીશ ઢાંકીને રાખી દઈએ. હવે બીજો આપણો ભાખરીનો મસાલાવાળો લોટ બાંધવાનો છે. તો આ એક વાટકો ભાખરીનો લોટ છે, એમાં હું આ વરિયાળી એડ કરું છું. 2 ચમચી વરિયાળી છે, 1 ચમચી તલ છે, આ 2 ચમચી ગરમ મસાલો છે, ચપટીક નિમક છે. આમાં નિમક થોડુંક ઓછું નાખવાનું છે. ને ચપટીક હળદર છે, અને તીખાશ માટે અડધી ચમચી લાલ મરચું છે, અને આ દળેલી ખાંડ 1 ચમચી, 2 ચમચી, 3 ચમચી અને આ 4 ચમચી એડ કરું છું. અને આ 2 પાવરા તેલ છે. હવે આપણે આને મિક્સ કરવાનું છે બધું. અલગથી મસાલો બનાવવાનો નથી, આ મસાલાવાળી રોટલી બનાવવાની છે ભાખરીની. જાડા લોટની ભાખરી બનાવીએ એની આપણે મસાલાવાળી રોટલી બનાવવાની છે. એટલે આપણે આ અલગ રીતે જ ભાખરવાળી બનાવશું. હવે આને પણ આપણે લોટ બાંધવાનો છે, થોડું થોડું પાણી નાખીને. નોર્મલ જે રીતે લોટ બાંધતા હોય એવો જ બાંધવાનો છે.
જો આવો આપણે આવી રીતે આટલો કઠણાઈ નહીં ને સાવ ઢીલોય નહીં એવો લોટ બાંધવાનો છે. આ આપણો લોટ બંધાઈને મસાલાવાળો લોટ બંધાઈને તૈયાર છે. હવે આપણે આ મેંદાનો લોટ જે બાંધેલો છે એના લુવા બનાવવાના છે. આવડા લુવા બનાવવાના છે. આના જેટલા લુવા બનાવીએ એટલા જ ઓલા મસાલાવાળા લોટના લુવા બનાવવાના છે. જો આના આપણે 6 લુવા બનાવ્યા છે તો મસાલાવાળાના પણ 6 જ લુવા બનાવવાના છે. હવે આપણે આની રોટલી વણીએ. જો આટલી પતલી આવી રોટલી બનાવવાની છે. આ આપણી રોટલી બની ગઈ છે. એવી રીતે બધી જ રોટલી પહેલાં હું મેંદાની બનાવી લઉં. જો આ બધી જ મેંદાની 2 રોટલી બનાવી લીધી છે. અને હવે આપણે આ મસાલાની રોટલી બનાવવાની છે. તો આપણે 6 રોટલી બનાવી છે તો આની પણ આપણે 6 જ રોટલી બનાવવાની છે. 3 4 આમ થોડું જાજુ એડજસ્ટ કરી લેવાનું અને 6 ગોળા કરવાના છે. આ 6 બની ગયા. હવે આની પણ આપણે રોટલી કરવાની છે. તો આ વણવામાં થોડુંક ચોટી જશે એટલે પ્લાસ્ટિક ઉપર વણવું જોશે. તો પ્લાસ્ટિક રાખી એની ઉપર તેલ લગાવી દેવાનું છે અને પછી આ લૂ રાખી અને એની ઉપર બીજો કાગળ રાખવાનો છે. અને હવે વણવાનું છે. કાગળને ફેરવતો જવાનું ને વણતું જવાનું છે. જો આપણે આ મેંદાની સાઈઝની રોટલી બનાવી છે એવડી જ રોટલી આની બની ગઈ છે મસાલાવાળી. તો ઉપરથી પડને છૂટું કરી લેવાનું છે અને આ મેંદાની રોટલીને એની ઉપર રાખી દેવાની છે. અને પછી મેંદાની રોટલીને આની માથે આમ પ્રેસ કરતું જવાનું છે ને વણતું જવાનું છે. બસ આ થઈ ગયું. હવે આપણે નીચેનો કાગળ પણ લેવાનો છે. આમ હથેળીમાં રાખીને ઉલટાવી દેવાનું અને કાગળને કાઢી લેવાનો છે. પછી આમ ઊંધી રાખવાની છે. મસાલાવાળી રોટલી ઉપર એ રીતે રાખવાની છે અને આવી રીતે આમ ગોળ ગોળ રાઉન્ડ કરતું જવાનું છે. અહીંયા આપણે પાણીવાળો સહેજ હાથ કરીને છેલ્લે ચીપકાવી દેવાનું છે અને આપણે હવે હાથેથી આમ આમ કરવાનું છે આવી રીતે આમ. એટલે બધો જ મસાલો અંદર ફિટ થઈ જશે. ને પછી ચપ્પુની મદદથી અથવા તો પીઝા કટરની મદદથી તમને જેટલા યોગ્ય લાગે એટલા આવી રીતે આમ કાપા કરવાના છે. પછી આ કાપાને લઈ અને આ વાટકીની મદદથી પ્રેસ કરવાનું છે સહેજ. એ રીતે આમ પ્રેસ કરી દેવાનું છે.
બધા જ કાપાને આવી રીતે આમ પ્રેસ કરી અને રાખી દેવાના છે. જો બંને બાજુથી મસાલો સરસ, જો અંદરનો મસાલો ફિક્સ થઈ ગયો છે, એકદમ સરસ ચોટી ગયો છે, એટલે તમારે તેલમાં તળવાથી આ ખુલશે નહીં. જો આ હવે તળવા માટે આપણે તૈયાર છે. આપણી આ બધી જ ભાખરવડી બનાવીને તૈયાર છે તળવા માટે. ગેસ સ્ટાર્ટ કરીને એક વાસણમાં તેલ ગરમ કરવા માટે મેં મૂક્યું છે. તેલ આવે એટલે આપણે મીડિયમ આંચ ઉપર જ આપણે ભાખરવાડીને તળવાની છે. આપણું તેલ આવી ગયું છે. આપણે ફૂલ ગેસે આને તળવાની નથી. અંદર સુધી પાકી જાય એટલા માટે ધીમા ગેસે જ કરવાની છે અને એકદમ કડક સરસ થાય, ક્રિસ્પી બને. નહીંતર તમારી ભાખરવડી લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે અને ઠરશે નહીં, એટલે ઢીલી લાગશે તમને. જો હવે આપણી આ ભાખરવડી તૈયાર છે. જો એનો કલર સરસ ગુલાબી કલર, એકદમ બદામી કલર છે અને અંદરનો મસાલાનો કલર એ જો સરસ મસાલો બધો દેખાય છે. અને એક કઈ ભાખરવડી મસાલો બહાર નીકળ્યો નથી, ફાઈટી નથી, કારણ કે આપણે મસાલાને લોટમાં જ એડ કરી દીધો છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ હોય તો લાઈક અને શેર જરૂર કરજો. અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ફ્રેન્ડ્સ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, નીચે લિંક આપેલી છે. આવજો, બાય. ફરી મળીએ નવી રેસીપી સાથે.